ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ હર. કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં, મોજે મોજ ને રોજે રોજ. અને આજે કંઈક સારું છે કાલના દિવસ કરતાં. બસ થોડી એવી શરદી છે, બાકી કંઈ વાંધો નથી. કફમાં લોહી નીકળતું હતું, એ પણ બંધ થઈ ગયું. તો એટલો બધો કોઈ મેજર પ્રોબ્લેમ આપણે કહી શકીએ નહીં કે એવું બધું કંઈ નથી. બસ હનુમાનજીની દયા અને તમારા બધાના આશીર્વાદથી એકદમ સ્વસ્થ થઈ ગઈ. કાલે રાતે થોડીક તબિયત લથડી હતી, પાછી તાવ ને એવું બધું હતું. બપોરે પણ તાવ આવી ગયો હતો, પણ સાંજે પછી પાછી દવા પી લીધી એટલે નથી વાંધો. ડોલો 650 એક ગોળી પી લ્યો એટલે તાવ બધો ગાયબ. તો દવા પી લીધી ને અત્યારે જસ્ટ ઉઠી છું, કેમ કે આજે થોડીક મોડી ઉઠી હતી, રાતની તબિયત ખરાબ હતી એટલે. અને આમ પણ વાડીએ જવાનું નહોતું તો ઘરે જતા બધા, તો થોડીક મોડી ઉઠી હતી. બાકી બધાને ચા પાણી નાસ્તો થઈ ગયો છે. બસ હું અને છોટે રાજા અમે બે જ બાકી છીએ ચા પાણી નાસ્તામાં. તો ચલો હવે ફટાફટ ચા પાણી નાસ્તો કરી લઈએ. હું અને છોટે રાજા બંને ચા પાણી નાસ્તામાં છે. 4 રોટલી ને મરચાં ખાઈએ. તો મરચાં કંઈક વિચાર છે, કેમ કે રાતની હેવી ગોળી પીધી હતી દવા તાવની, તો અત્યારે ભૂખ પણ લાગી છે. ચલો ચા પાણી નાસ્તો કરું ત્યારે મળીએ. ચલો અટાણે મોટી પાર્ટી નાસ્તો કરવા બેઠી છે. જો અમારા ભાઈ સાહેબ અને હું, બાકી બધાને ચા પાણી નાસ્તા થઈ ગયા છે. મેં વાટ જોઈ. શું કયો ભાઈ? 4 રોટલી મજા આવે જ ને? ઓકે. તમને શું છે, નથી ને વાંધો કંઈ અત્યારમાં? એવું છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. ચલો આવી જાઓ. અડધી રોટલી ખાઈ લીધી પછી તમારે બધાની યાદ આવી એટલે કીધું કેમેરા ઉપાડી જ લઉં. 4 રોટલી, પાપડ અને મરચું. એટલે ભૂખ લાગી છે બહુ, એટલે આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. અને ભાભી પાછળ ભાજીની વાતો કરે છે, અમને કરવા દઈએ ભાજીની વાતો, કેમ કે કાલે ભાજી અમને કાંડ કરાવ્યા હતા. હું આગળ કહીશ તમને, અત્યારે કંઈ નહીં કહું, આગળ જઈને બધી વાત કરીશ. અત્યારે પહેલાં ચા પાણી નાસ્તો કરી લઈએ. હાલો, અમારે હવે છે ને ઘઉંના વાવેતરનું કામ પતી ગયું ને, એટલે ઘરની સાફ સફાઈ ચાલુ કરી. પણ આપણે કંઈ કરાવશું નહીં, કેમ કે ભાઈ આપણે શરદી છે. એમનું મેં બકબકી છે. આમ ઓઢામાં આવે તો હું દઈશા થાય ને આ બેન અહીંથી પૈડા હોય, આ જોઈ લ્યો એની પૈડા હોય તો હું દઈશા થાય. ઈ ગયો કઈ ને કોક ને કહું છું મેં છોકરો કે અમે ખાતા હતા, અમે ખાઈ લઈતા બધું તો મારે શાંતિ રાખે કે પેલા શોકેસ લુહી આવી, ઓલો પંખો લુહી આવી. ખાતા વાર લાગે તો શું કરવું? મમ્મી કચરા વળે એમને ઉપર પંખા લુહાય, નીચે કચરા વળે. આવું કામ હોય કે અમારે બધાને આવું જ હોય, પણ હાઈલે રાખે. બીજું શું કરવું આમાં? મારા ભાઈ રમકડેથી રહીને રાખે, એને રમવા સિવાય કઈ ધંધો હે નહીં. ઘડીક વાર નવરા નથી ને ત્યાં સુધી રમવા દેવાનું છે, પછી ભાઈને બગાડ દેવાનું છે ભણવા. હમણાં બસ જો થોડીક વારમાં જસ્ટ. ચલો કાઢી સવારમાં ઉઠતા હોય એન્ટ્રો કર્યો તો હા એમ હતું કે મને કાંઈ નથી, શરદી વર્દી બધી વહી ગઈ. આ તો ખાઈ લીધું તો પાછું જામ થઈ ગયું, ખબર નહીં. જમવા ભઠ્ઠો કરીને બેહું કંઈક કરું, થોડુંક તાપીએ બાપીએ કંઈક કરીએ, કેમ કે આ વટસરી તો હેરાન કરી દે વડે. અત્યારે પાછી ચાલુ થઈ ગઈ, નહીતર મસ્ત થઈ ગયું. તો મેં કીધું હા વહી ગઈ શરદી બરદી બધું ગાયબ થઈ ગયું. કા ભાઈ? અને મારા ભાઈ રમકડા લઈને આવેલા. જોઈ લે હરના ઉઠીને ઘરે કોઈ નહોતું એટલે કંઈ કામ કર્યું જ નહીં. પપ્પા હતા નહીં, પપ્પાને ટિફિન મોકલી દીધું હતું. હું ભાભી ને મમ્મી એમ 3 હતા. ધવલ ઓફિસ, ભાઈ સરકડિયા. તો બધાનું કામ વિખંડ ચૂથણ થઈ ગયું, કંઈ મેળ જ ન પડ્યો. બધા વેર વિખેર થઈ ગયા ઘરના ફેમિલીમાં. તો હવે ખાલી અમે 3 હતા. તો અત્યારે વિચારીએ હું બનાવું ખાવાનું. ઘડી થઈ શકે તો ચાન ભાખરી કરીને ખાઈ લે, કે બોયરું નથી ખાવી. ઘડી થઈ કે મેગી કરીને ખાઈ લે, લઈ આવી કોણ દે. પછી કીધું પાઉં પડ્યા હતા હાંજવાળા, તો કીધું વડાપાઉં કરી નાખીએ. તો એમાં ઓલી ચટણી એ બનાવવું પડે, સૂકી ચટણી. તો એ આળસ આવી જાય. કોયરું કીધું એ નથી કરવું. એવી આળસ આવે છે અત્યારે રસોઈની. છેલ્લે બટાકા પૌવા ઉપર ઉતરાશીએ કે ખાલી બટાકા પૌવા કરીને ખાઈ લઈએ, ચટણી વગરના. એમણે સાદા બટાકા પૌવા, છાશ ને ચા, જેને ખાવું હોય ચા. એવી રીતનો પ્લાન કર્યો છે. હજી જોઉં ફાઇનલ ટચમાં શું બને છે. બટાકા પૌવા જ બને છે કે હજી પ્લાન ચેન્જીસ થાય છે, ખબર નથી. કેમ કે ઘડી થાય કે બટાકા પૌવા ખાઈ, ઘડી થાય નથી ખાવા બટાકા પૌવા. હું બનાવું એ કંઈ સમજાતું નથી ને પાછું અહીંયા એમાં વાંધો એક જ આવે, લેવા ક્યાં જવું બધું, ક્યાં જઈએ? કંઈ સામાન તો અહીંયા મળે નહીં. તો જો તમે લાવો કે કરો
તો સવારનો તમે જુઓ કે કંઈ વિડીયો કન્ટિન્યુ કર્યો નથી અને મોબાઈલમાં બેઠી હતી લઈને, કેમ કે એડિટિંગને બધું મારી ઉપર હોય એટલે નથી પહોંચાતું ક્યાંય મારો વાલો. ચાલો હવે જોઉં ફાઇનલ અને રસોડામાં જાઉં પછી ખબર કે ફાઇનલ શું ડિસિઝન આવે છે જમવાનું. ભાભી વળગી ગયા સેવ કરવા માટે છોટે રજા માટે. અહીંયા ખબર પડે ગોળનું પાણી થાય છે, કેમ કે ગોળવાળી આપણે બરેજની સેવ કહીએ ને એ બનાવવાની છે છોટે રજા માટે. કેમ મમ્મી? હે મમ્મી શું કરો છો? સેવ શીખો છો? તો આપણે હાટો શું બનાવવાનું છે? તમારે તો જી ખાવું કાંઈ ખબર નથી પડતી હું બનાવું. સેવ છે તો હું મારું ને ભાભીને બેનું જ છે. તમારે તો પવાનું કરવું છે. કરવું કે ગોયરું કરીએ, ભાખરી કરીને ખાઈ લેવી. ના એ કર નાખો ને પવાનું. પૈતે ખાહે એટલે ખાલી ના જ પાડતા જાય, બાકી ખાતા તો બે મોઢે જાય બધે. કાંઈ નહીં, હાલો મમ્મીએ કીધું પૌવા બનાવવાના પણ મમ્મી મારા ખંભે પણ કામ માથું રાત પણ હવે થોડો પડ્યો એવું લાગે. મમ્મી આળસ આવે તો હું જાઉં ચા બનાવી, ચા પીવી છે ગોળ. અભિયાને ભગવાને કોઈને દીધી છે. એવો કાળો કંટાળો આવે. આપણે ઓઈલો હોય ને તેમ કે ધવલ ધવલ હા નો ખાવા દે. આ જો કેવી હાવ નીરજ આવે એટલે કહી દો. હા કહી દેજો. મંજો ચાળિયું કરવા, ચાળિયું વાળા જ અહીંયા ભેગા થયા છે. જો મમ્મી ઈ જ છે ઘડી ઘોડીને ઘડી કે ગધેડી. મમ્મી કોટું કહું. હા શું કરશું ને? એ તો એકલું લેવા જાવ ને નકર કાઈ નહીં. આ જો જો છે ને તમે બધા એમ કે ભાભી કાંઈ બોલતા નથી. જોઈ લ્યો ભાભીનો જીબડો જોઈ લ્યો બધાય. હું હાસુ કહેતી હોય તો કયો. હા હાવ હાસુ કે છે બધા એની કોર થાય, કારણ કે એમ થાય ધવલભાઈ બાજુ જ હોય બધા એટલે. ચલો આપણા પોહા હાલતા ને ચાલતા રેડી થઈ ગયા, હરતા ફરતા. આળસ ઉડી ગઈ ને ખાને પોવા કર્યા છે ચટણી વગર, કેમ કે અમારે બધાને ચટણી ખાવાની એટલે આપણે સહેજ ઢીલા રેખા છે ચટણી વગરના છે ને એટલા માટે. કેમેરો ક્યાં બોલું ક્યાં તો એટલું ઓકાવી લેજો. અહીંયા છે સેવ, આ છે આપણા છોટે રજા, છાશ, શરદી હોય તો છાશ તો જોઈએ, એમાં તો હાલે જ નહીં કઈ મારો વાલો. ચલો આવી જાવ. આવા કંઈક છે આપણા બટાકા પૌવા. સેવ કે કઈ છે નહીં એટલે જેટલું છે એટલા ખાઈને ખુશ. દુખી ન થાવ. ઓકે હાલો છે ફ્રીજમાં એવું સમાચાર મળ્યા વાંચતા બેસતા. અહીંયા છાય છાટો અમારે ધડ બડાટી ખાવાની છે હમણાં. જોઈ લે ની એની ખીજ જો તમે. મમ્મી દે આઈ ડોન્ટ મતલબ ભાંગી નાખું વાહું. અમે 3 જ હતા તો સુઈ ગયા હતા, તો જાગ્યા છીએ. બધાનો ચા નાસ્તો થઈ ગયો છે. મારે ચા પીવાની બાકી છે, કેમ કે ગાયનું દૂધ હોય ને તો એનું અલગ હોય ને મારું અલગ હોય. મને બહારથી લગવું બંધીને લઈએ છીએ એ દૂધ નથી ભાવતું અને એ લોકોને મંદિરનું નથી ભાવતું, એટલે આવી રીતના મારા બધાનું દૂધ અલગ અલગ હોય છે. તો એ ચા પી લીધી જ, આપણે ચા પીવાનું બાકી છે. ચા પાણી બનાવીએ અને જો કે આમ ઝીણું ઝીણું તમને દેખાતું છે, હું મોબાઈલથી પછી બતાવીશ. અહીંયા લાઈન રિપેર થાય છે, કેમ કે એ રસ્તો હવે બને છે. આપણો રસ્તો બની ગયો, હવે એ રસ્તો બનવાનો બાકી હતો તો એમનું કામ ચાલુ કર્યું છે એટલા માટે. અને સાબજીનો કોલબેક હતો બપોરે 2 વાગે કે હું હજુ તો વેરાવળ ઓફિસમાં જ છું. આજે ટ્રેનિંગ પૂરી થઈ છે, અહીંયાથી ઓફિસ જતા રહ્યા છે, કામ છે એટલે. કાલે જવાનું છે એમને રાજકોટ અને પરમ દિવસે કદાચ જવાનું થશે એમને ગાંધીનગર. તો હમણાં બહુ સાબજી રખડે છે બહાર, તો ખબર નહીં જોઈએ ક્યારે આવે. અને મારે કંઈ કેમેરાની બેટરી ઉતરતી નથી, 2 દીથી ચડાવી તો હજી એકની એક બેટરી હાલે છે, એટલું હું શૂટિંગ કરું છું. બોલો કેવું સારું કહેવાય ને. તો વાંધો નહીં. અને અહીંયા જો અમારે ચા પાણી નાસ્તો અડધો થઈ ગયો ને અડધો બાકી છે, પૂરો ના થઈ ગયો. અને અહીંયા મારા ભાઈને એકને જ ચા પીવાઈ ગયો છે અને એ હવે ચડે છે ઓલા માટલામાંથી પાણી પીવા માટે ઉપર. કેમ ભાઈ, એવો પ્લાન છે ને તમારો? ચાલો એ લોકો ચા પાણી નાસ્તો કરી લીધો છે, આપણે આપણી ચા બનાવીને ચા પી લઈએ. આપણે ચા નાસ્તો કરી, ચા પાણી પીને વર્ગી ગયા હતા એડિટિંગમાં. આપણું એડિટિંગનું કામ ચાલુ હતું અને
ભાભી કરાવે છે છોટે રાજાને હોમવર્ક, કેમ કે સ્કૂલ ખુલી ગઈ જ છે મારા વાલા, તમને ખબર જ છે બધાને. તો હવે હોમવર્ક સ્ટાર્ટ થઈ ગયું છે મારા ભાઈનું. જો અહીંયા સાનમુને છે, મને સાંભળ્યું. લાયન નહીં, આમાં છે લાયન નથી, લોટસ છે. એલ ફોર લાયન નહીં, લોટસ. લોટસ આયા, અહીંથી આયા. જો બીજે કેવો ડાયો થઈને કરે જ ને હોમવર્ક એમ જોઈએ. ક્યારેક ક્યારેક જ અમારે ગુરી ચડે, બાકી અમારે શાંતિ જ હોય ભાઈને, ચાલે રાખે. અને આપણે કરીએ આપણું કામ કન્ટિન્યુ, કેમ કે આ તો કરવું જ પડશે, ત્યારે તમને બધા લોકોને વિડીયો મળશે. જો કે અહીંયા તમને દેખાય ને, ત્યાં પાણીની પાઇપલાઇન આપણી તૂટી ગઈ હતી. જે આપણે પાણી આવે ને ગામમાં બધે વિતરણ થાય ટાંકામાંથી, એને શું કહેવાય ખબર નહીં મને, સાબજી હોય તો યાદ કરીને કે એ પાણી નળ કનેક્શનનું કહીએ અમે, એ પાણી. તો એ લાઈન તૂટી ગઈ હતી, તો રિપેર થાય છે, કેમ કે રસ્તો બને છે પછી પાછી રિપેર થશે નહીં, કેમ કે રસ્તો બની ગયા પછી તોડવાનું કામ થાય નહીં, એટલા માટે. તો જો અત્યારે અહીંયા તોડીને રિપેર કરે છે. ચલો વાગી ગયા છે 6:30, અને આપણે લોકોને રસોઈ કંઈ કરવાની નહોતી, કેમ કે પપ્પા હારે મજવડીથી મગાવ્યું છે જમવાનું. જોઈએ અમારે મજવડીમાં શું શું જમવાનું મળે છે, અને શું શું અમે લાવીએ છીએ. અને ભેંસ કાંઈ દોવા દેતી નથી, જો આવા વનવગડામાં જવાનું છે કેટલા લઈને. ભાભીના હાથમાં કેટલો છે જ, કેટલો લઈને જઈએ છીએ દૂધ લેવા, કેમ કે મને મોટામાં મોટી શરમ આવે છાસ દૂધ લેવા જતા, પણ આજે હવે ફરજિયાત જવું જ પડશે કેટલો લઈને, કેમ કે દૂધ ખાવું હોય તો જવું પડે ને મારા વાલે. એમાં કાં ના નથી કહેવાતી, દૂધ તો ન ખાવું હોય પણ ચા પીવા જોતી હોય ને, એટલે શું છે કંઈક જાડિયું ઝાખરા. તમને એમ થતું હોય છે કે આવા જાડિયું ઝાખરામાં કાંઈનું ઘર તો દેખાતું નથી કોઈનું, ક્યાં જતી હોય છે. પણ તમે હાલો ધીમે ધીમે અમારા ભેગા પડી જશે કે ક્યાં જઈએ છીએ. અમે જઈએ છીએ નેહડા. અમારા ગામમાં નેહડો છે, માલધારીઓનો નેસ. જોજો અમારા ગામમાં નેહડો છે, માલધારીઓનો નેસ. તો અમે જઈએ છીએ માલધારીઓના નેહમાં દૂધ લેવા માટે. દૂધ, કેમ કે ત્યાં ગાયનું લગવું બંધાવેલું છે આપણે, તો દૂધ લેવા જઈએ છીએ. ચાલો વાતો કરતાં કરતાં નેહડે પહોંચી ગયા. જો એક કેવા સામે ઝૂંપડા જેવું દેખાય ને, એ જ છે ને. હાલો હવે અહીંયા જઈને પછી મળીએ પાછા. ઓલું નાનું બાવ છે એના હાટું ઘોડિયું બનાવ્યું છે, આર્યવું નામ છે એમનું, એમના માટે. અને આ એમનું ઘર, જે કયો એ જો અહીંયા ઓઢવાના પાથરવાના બધું છે. અને આ બેન રમે છે અહીંયા. કયો મકાન કયો જી કયો એ, કારણ કે આ તો માલધાર્યું ભાઈ. અહીંયા બે ગીદીડા દૂધ પીએ છે. ચલો અહીંયા પપ્પા લેવા હતા ખમણ, મજેવડી મોકલા હતા ને અમે લેવા, ખમણ લેવા હતા. ખમણ છે, આમાં સેવ છે, બધા લોકો બેસી ગયા છે જમવા માટે. સેવ ખમણ ને ચા. અમારા ભાઈએ જમી લીધું છે, ચા ને ગાંઠિયા. શું ખાધું તું બેટા? ચા ને ગાંઠિયા. ઓકે ચલો, આપણે કંઈ ખાવાની ઈચ્છા નથી, પણ મમ્મી કે તો જરાક ચાખી લઈએ, બાકી કંઈ ખાવું નથી.